પાર્થ જોબાનપુરા નોબલ ગ્રુપ ઓફ સ્કૂલ તેમજ વાસુદેવ વિદ્યાલય ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 9 વિષય વિજ્ઞાન અને ટેકનોલોજીમાં ચેપ્ટર નંબર 5 ની શરૂઆત કરીએ છીએ. બરાબર. ચેપ્ટર નંબર 5 છે જેનું નામ છે સજીવના પાયાનો એકમ કોષ. બરાબર. ચેપ્ટર નંબર આપણને દરેક વિદ્યાર્થીઓને ખબર છે કે વિજ્ઞાન છે, બરાબર, તો તે 3 ભાગમાં વહેંચાયેલું છે: રસાયણ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન અને જીવ વિજ્ઞાન. તો જે આપણે પહેલું ચેપ્ટર જોયું, બરાબર, જે રસાયણ વિજ્ઞાનનો એક ભાગ છે, બરાબર, અને જે ચેપ્ટર નંબર 5 છે તે આપણે જીવ વિજ્ઞાન એટલે કે બાયોલોજી, જેની શરૂઆત છે તે આપણે ચેપ્ટર નંબર 5 થી થાય છે. તો આપણા જીવ વિજ્ઞાનમાં પહેલું ચેપ્ટર ગણીશું, એ આપણું જે ચેપ્ટર નંબર 5 છે તે ચેપ્ટર છે તેનું નામ છે સજીવનો પાયાનો એકમ કોષ. ધોરણ 8 માં તમે કોષ વિશે થોડી માહિતી મેળવી હતી કે ભાઈ કોષ છે કોને કહેવાય, બરાબર છે, કોષની અંદર કયા વસ્તુઓ રહેલી છે, બરાબર. તો આપણે શરૂઆતથી થોડી માહિતી કોષ વિશે મેળવીશું. ત્યારબાદ આ ચેપ્ટરમાં આપણે કોષ છે તો કોષના પ્રકાર, બરાબર છે, કણાભસૂત્ર, ગોલ્ગી પ્રસાધન, લાઇસોસોમ, તે ઘણી બધી અંગિકાઓ છે તેના વિશે પણ માહિતી મેળવીશું. તો આજે આપણે સૌપ્રથમ તેની પ્રસ્તાવનાથી શરૂઆત કરીશું. સૌપ્રથમ આપણે સમજીએ તેની પ્રસ્તાવના. કોષ શબ્દ લેટિન શબ્દ સેલ્યુલા નાનું ઓરડો, બરાબર. કોષ શબ્દ છે તે લેટિન ભાષામાંથી લેવામાં આવ્યો છે, બરાબર. કોષ શબ્દ ક્યાંથી લેવામાં આવ્યો છે? લેટિન ભાષામાંથી, જેનો મતલબ થાય છે નાનો ઓરડો, જેને આપણે રૂમ કહીએ, નાનો રૂમ હોય એ નાનો ઓરડો કહીએ, બરાબર. તેવા આકારનો આપણે એને ગણી શકીએ, પણ તેની રચના કેવી છે? ખૂબ સૂક્ષ્મ, બરાબર. તેને આપણે નરી આંખે જોઈ શકતા નથી, બરાબર. તેને જોવા માટે આપણે માઇક્રોસ્કોપનો ઉપયોગ કરવો પડે. તો સૌપ્રથમ આપણે કોષ શબ્દ વિશે સમજીએ કે ભાઈ કોષ શબ્દ છે લેટિન ભાષામાંથી લેવામાં આવ્યો છે. તમે એક માર્કમાં પ્રશ્ન પૂછે કે ભાઈ કોષ શબ્દ છે તે કઈ ભાષામાંથી લેવામાં આવ્યો છે? કોષ છે તે લેટિન ભાષામાંથી લેવામાં આવ્યો છે. એના પછી વાત કરીએ કે તેની શોધ કોણે કરી? તો કે ભાઈ કોષ છે તેની શોધ રોબર્ટ હુક 1665. જે કોષ છે તેની શોધ રોબર્ટ હુક નામના વૈજ્ઞાનિકે 1665 માં કરી હતી. તો આપણે એમ થાય કે ભાઈ ચલો એને એવી રીતના શોધ કરી, કેવી વિચાર કેવી રીતે, બરાબર. તો એ એક આકસ્મિક ઘટના હતી, બરાબર. તેઓએ શું કર્યું હતું કે ભાઈ એક બોટલ હતું, એમાં નાના એના વચ્ચે કાણા એટલે કે નાના છિદ્રની રચના, બરાબર. તો તેમને તે છિદ્ર છે તે છિદ્ર ઉપર પરીક્ષણ કર્યું. તો તેમને શું કર્યું કે સૂક્ષ્મદર્શક યંત્ર, સૂક્ષ્મદર્શક યંત્ર એટલે આપણે જેને કહીએ છીએ માઇક્રોસ્કોપ, બરાબર. દરેક વિદ્યાર્થીઓએ જોઈ રહ્યું છે કે માઇક્રોસ્કોપ કોને કહેવાય? માઇક્રોસ્કોપ અથવા સૂક્ષ્મદર્શક યંત્ર છે જેનો ઉપયોગ એવી વસ્તુ જોવા માટે થાય કે જે આપણે નરી આંખે જોઈ શકતા નથી. જે વસ્તુ આપણે નરી આંખે જોઈ ન શકતી તેને જોવા માટે આપણે સૂક્ષ્મદર્શક યંત્રનો ઉપયોગ કરીશું. તો તેમને સૂક્ષ્મદર્શક યંત્રનો ઉપયોગ કર્યો હતો બૂચનો પાતળો છેદ, કે જેને રબરનું બૂચ હતું એમની પાસે, બરાબર. તે બૂચમાં નાનો એવો છેદ હતો, તેની અંદરની રચના છે સમજવા માટે તેને માઇક્રોસ્કોપનો ઉપયોગ કર્યો અને તે બૂચની જે કહેવાય ને છિદ્ર હતું તેમાં એને અવલોકન કર્યું માઇક્રોસ્કોપ દ્વારા, બરાબર. એ સમયમાં તેટલા હાઈટેક માઇક્રોસ્કોપ હતા નહીં, બરાબર. સાદું માઇક્રોસ્કોપ પડે છે એનું પરીક્ષણ કર્યું. તો એને માઇક્રોસ્કોપમાં જોયું, શું જોવા મળ્યું? મધપૂડાની જાડી જેવી રચના. એમને માઇક્રોસ્કોપમાં જે છિદ્રની રચના હતી તે જોઈ તો જાડીવાળી. આપણે દરેકે મધપૂડો જોયો છે કે મધપૂડો છે એમાં નાના નાના ખાના કરેલી જાડી જેવી રચનાઓ જોવા મળે છે. તો તેમને જોયું તો તેમને બૂચની અંદર નાની નાની જાડી જેવી રચનાઓ
જોવા મળી, બરાબર. તો એ રચનાને આધારે તેમણે નામ આપ્યું કોષ. અને તેઓએ એવું તારણ આપ્યું કે ભાઈ સજીવો છે કોષના બનેલા છે, બરાબર. કોઈ પણ સજીવ છે તે શેના બનેલા છે? કોષ. આપણા શરીરનો કહેવાય ને કે પાયો. આપણે જેમ મકાન બનાવીએ તો એક પછી એક ઈંટ રાખી, પછી દિવાલ બને ને પછી મકાન બને, બરાબર. તો આપણું શરીર છે એ શેનું બનેલું છે? કોષનું. કે ભાઈ એક એક કોષ, બરાબર, નાનો નાનો કોષ ભેગા થાય, કોષમાંથી પેશી બને, પેશીમાંથી અંગિકા બને, અંગિકામાંથી અંગ બને. એટલે કે સૌથી નાનામાં નાનો કોણ છે? કોષ, બરાબર. એમની આ જે શોધ હતી, બરાબર, જે આપણને સાંભળતા કેવી લાગે કે ભાઈ ઓકે એને જોયું ને કહી દીધું, પરંતુ તે જીવ વિજ્ઞાન માટે ખૂબ અગત્યની હતી. ત્યારથી જ આખા જીવ વિજ્ઞાનમાં અલગ ક્રાંતિ આવી, એટલે કે ખૂબ આપણે વિકાસ થયો. જેમ એમને તારણો આપ્યા હતા તેમની મદદથી, બરાબર. એના માટે ખૂબ અગત્યનું છે. તો જે આપણે પ્રશ્નનો સૌપ્રથમ જોયું તેમાં આપણે શું સમજીએ? પહેલા તો કોષ કઈ ભાષામાંથી લેવામાં આવ્યો? તો કે ભાઈ લેટિન ભાષામાંથી લેવામાં આવ્યો. કોષની શોધ કોણે કરી? તો રોબર્ટ હુક નામના વૈજ્ઞાનિકે કરી, બરાબર. બે ક્વેશ્ચન છે જે આમાંથી પૂછાય છે. હવે આપણે આગળ સમજીએ. તો આગળનો આપણો ટોપિક કેવો છે? કે સજીવો શેના બનેલા હોય છે, બરાબર. આપણે વાત કરી કે સજીવો શેના બનેલા હોય? કોષ. તો આપણે એના વિશે થોડું વધારે આગળ માહિતી મેળવીશું કોષની. તો તેના માટે આપણે પ્રવૃત્તિ તમને આપેલી છે, બરાબર. તો તે પ્રવૃત્તિ આપણે પહેલા સમજીએ. તો આપણે લેવાનું છે ડુંગળીના છાલનો કોષ. હવે તમને હશે ડુંગળીના છાલનો, હા, ડુંગળી હોય, બરાબર છે. ડુંગળી તો એની અંદર ઘણા બધા સ્તર આવેલા હોય છે, બરાબર. પરંતુ તેની અંદર જે સાવ પાતળું નાનું સ્તર આવે છે, બરાબર, તેનો ઉપયોગ આપણે કરવાનો છે. આ પ્રયોગ છે તમારે ધોરણ 8 માં આપણે આવી જ ગયેલો છે કે ભાઈ પ્રયોગ પોથીમાં આપણે તેની રચના તેમજ આપણે એનો પ્રયોગ દ્વારા સમજ્યા છે કે ભાઈ ડુંગળી છે તેનું બારીક પાતળું સ્તર લેશું આપણે, બરાબર. બારીક પાતળા સ્તરને લઈ જે આપણી માઇક્રોસ્કોપ માટેની જે સ્લાઇડ આવે છે, કાચની પટ્ટી, જે દરેક વિદ્યાર્થીઓએ જોયેલી છે, તે સ્લાઇડની પટ્ટી ઉપર આપણે શું મૂકશું? ડુંગળીનું જે પાતળું પડ છે, સ્તર છે તે મૂકશું, બરાબર. ત્યાર પછી આપણે શું કરશું? મિથિલિન બ્લુ, આપણે જે અભિરંજકનો ઉપયોગ કરતા હતા તે અભિરંજકની વાત કરીએ તો અભિરંજક એટલે કે જે કોષ છે, બરાબર. તો આપણે તેને માઇક્રોસ્કોપમાં જોશું તો આપણને સ્પષ્ટ દેખાશે નહીં, બરાબર. તો આપણે તેને રંગીન અને સ્પષ્ટ દેખાવા માટે અભિરંજકનો ઉપયોગ કરશું. તેનું નામ છે મિથિલિન બ્લુ, બરાબર. મિથિલિન બ્લુ, જેની મદદથી આપણે જે ડુંગળીના કોષ છે તેને સરળતાથી આપણે જોઈ શકીશું, બરાબર. જો અહીંયા આપણને આકૃતિ જે આપેલી છે, બરાબર, તે આકૃતિમાં તમે જોઈ શકો છો, જે તમને બુકમાં પણ પ્રવૃત્તિમાં આકૃતિ આપેલી છે, બરાબર. તેમાં તમે જોશો તો અલગ અલગ આકારના જે કોષો રહેલા છે, બરાબર. અલગ અલગ આકારના શું રહેલા છે? કોષો રહેલા છે, બરાબર. એમાં જે વચ્ચે ટપકા જેવી રચના છે તેને કહેવાય કોષ કેન્દ્ર, બરાબર. અને જે અલગ અલગ આકાર રહેલા છે તેને કહેવાય કોષો, બરાબર. એક કરતા વધારે કોષ રહ્યા છે આપણે તેને કહીએ છીએ કોષો. જે વચ્ચે બિંદુ છે તે કહેવાય કોષ કેન્દ્ર. આની સિવાય આપણે ધોરણ 8 માં માહિતી મેળવી હતી કે કોષ છે તો કોષની ફરતે જે આવેલું કોષ રસ પટલ કહેવાય, બરાબર છે. જે તેની અંદર પ્રવાહી આવેલું હોય તેને કોષ રસ કહેવાય. અને જે વચ્ચે જે ગોળાકાર રચના રહે છે તેને કહેવાય કોષ કેન્દ્ર, જેની વિશે આપણે માહિતી મેળવી જ લીધી, બરાબર. તો ડુંગળીના કોષો તમે જોશો એટલે તમને વધારે માહિતી મળશે, બરાબર. તમે જોઈ શકશો કે ભાઈ જે કોષ આપણને ડુંગળીનું જે સ્તર હતું એમાં જોતા આપણને કંઈ દેખાતું હતું નહીં, પરંતુ તેનું આપણે માઇક્રોસ્કોપ દ્વારા પરીક્ષણ કર્યું તો જે નાના નાના બારીક કોષો છે તે આપણે જોઈ શકીએ, બરાબર. હવે આગળનો જે ટોપિક છે કે ભાઈ કોષના પ્રકાર છે તે આપણે આવનારા વિડિયોમાં જોશું. તો આજે જેટલું આપણે કર્યું કે જેમાં આપણે ફર્સ્ટ કોષ શબ્દ કઈ ભાષામાંથી લેવામાં આવ્યો, એની શોધ કોણે કરી, બરાબર. પ્લસ જે આપણે પ્રવૃત્તિ જોઈ એ પ્રવૃત્તિ હોમવર્કમાં લખવાની છે, બરાબર. વધુ છે આપણે આવનારા વિડિયોમાં